હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અવર યુટ્યુબ ચેનલ. આજે મિત્રો આપણે માહિતી મેળવીશું એલઆરડીમાં 12,189ની ભરતીમાં 10,700 મળ્યા, 1498 જગ્યા માટે વેઇટિંગ નહીં. પોણા 4 વર્ષ પછી પણ વેઇટિંગ ઓપરેટ કરવામાં કભી હા કભી નામાં યુવાની વેડફાય છે. મિત્રો, ગુજરાત પોલીસની લોકરક્ષક દળ એલઆરડીની 12,198 જગ્યાઓની ભરતીમાં તાલીમને અંતે માત્ર 10,700 જ ઉમેદવાર મળ્યા છે. પોણા 4 વર્ષ પછી ચાલતી એલઆરડી ભરતી પ્રક્રિયામાં ભરતી બોર્ડે પસંદ કરેલા 1498 ઉમેદવારો સાંપ્રત સમયે હાજર જ થયા નથી. બીજી તરફ અગાઉ ભરતીને અંતે ખાલી રહેલી જગ્યાઓ ઉપર વેઇટિંગ અર્થાત પ્રતીક્ષા યાદીથી ભરવાનું એલાન કરનાર સરકારે કોઈ જ વેઇટિંગ ઓપરેટ કર્યું નથી. આથી કટ ઓફ મેરિટ અટકેલા સેંકડો ઉમેદવારની યુવાની વેડફાઈ રહ્યાની લાગણી પ્રવર્તી છે. ઉમેદવારના આંદોલનને કારણે 15 ઓગસ્ટ 2018ના રોજ જાહેર થયેલી એલઆરડી ભરતી ગુજરાત સરકારના વહીવટીતંત્રમાં સૌથી વધુ કલંકિત ભરતી પ્રક્રિયા તરીકે જાણીતી છે. ગુજરાત સરકારમાં વર્તનની અન્ય ભરતીઓની જેમ એલઆરડીમાં 20% વેઇટિંગ ઓપરેટ કરવા સરકારે જાહેરાત કર્યું હતું. જોકે પાછળથી તત્કાલીન અમેરિકન રાષ્ટ્રપતિ ટ્રમ્પના ગુજરાત પ્રવાસ પૂર્વે આંદોલનને ઠારવા મહિલા ઉમેદવાર સાથે સમાધાન કર્યા બાદ સરકાર જીદે ચડી હોય તેમ પ્રતીક્ષા યાદી માટે કભી હા કભી ના જેવો ખેલ શરૂ કર્યો છે. 1.5 વર્ષથી સેંકડો પુરુષો ઉમેદવાર રાહ જોઈ રહ્યા હોવા છતાંય સરકાર કોઈ ફોડ પાડતી નથી. 10 લાખથી વધારે ઉમેદવાર સાથે મૂળ 9,713 ભરતીમાં ડિસેમ્બર 2018માં પેપર લીક થયા બાદ જાન્યુઆરી 2019માં ફરીથી પરીક્ષા થઈ ત્યારે 9,713માંથી 8,135 ઉમેદવારનું મેરિટ જાહેર કરાયું હતું. જીએડીના ઠરાવને કારણે મહિલાઓ માટે 1578નું મેરિટ પેન્ડિંગ રખાયું હતું. પાછળથી 1 વર્ષ ચાલેલા આંદોલન બાદ જાન્યુઆરી 2020માં સરકારે 2485 સુપર ન્યુમરી જગ્યા વધારવાનો નિર્ણય કર્યો હતો. કોરોના કાળમાં પસંદ થયેલામાંથી 10,700 ઉમેદવારો જૂનાગઢ, વડોદરા, કરાઈ સહિતની તાલીમ શાળામાં ટ્રેનિંગ લીધી હતી. આથી બાકીની જગ્યાઓ માટે વેઇટિંગ ઓપરેટ કરવા માગણી ઉઠી રહી છે. પોલીસ ભરતી સાથે જોડાયેલા આઈપીએસનો સંપર્ક કરતા તેમણે સરકારમાંથી સૂચના મળેથી નિર્ણય થશે એમ કહ્યું હતું. એટલે કે મિત્રો, એલઆરડીની જૂની ભરતીમાં મહિલા ઉમેદવારને સુપર ન્યુમરી પ્રમાણે મેરિટ જાહેર થયું હતું, પરંતુ પુરુષ ઉમેદવારને હજી કોઈ વેઇટિંગનો લાભ મળેલ નથી. થેન્ક્સ ફોર વોચિંગ ધીસ વિડીયો. થેન્ક્સ એન્ડ ગુડ બાય.